તેજો વારી જળ પાણી, એક કલાક બે કલાક પાણી ન મળે તો આપણે હાંફળા ફાફડા થઈ જઈએ. પાણી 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 ઉનાળામાં. અને આપણે બેફામ પાણીનો ઉપયોગ કરીએ છીએ, ફુવારા નીચે વારીને કલાક કલાક સુધી નાતા રહીએ, ડોલોથી બાલટીઓથી કેટલું પાણી ઢોળી નાખીએ. એ પ્રકૃતિ સાથે આપણે ચેડા કર્યા ગણાય. એટલે જેટલો ઉપયોગ હોય ને એટલો જ ઉપયોગ કરવો, બહુ પાણી દુરુપયોગ ન કરવો. કારણ કે જે દિવસ પાણી ખૂટી ગયું ને એ દિવસે જીવન પૂરું, સમજી લેજો. અને જે જે ક્ષેત્રમાં અમને તો કથા કરવાના માધ્યમથી ઘણા બધા ક્ષેત્રોનો અનુભવ છે કે અમુક અમુક ક્ષેત્રમાં પીવાના પાણીની ને નાવાના પાણીની એટલી બધી તંગી છે કે લોકો એમ કહે છે કે આચાર્યશ્રી પાણીની બહુ અહીં અછત છે. હવે તો સારું છે કે રાજ્ય સરકાર ગમે તેમ કરીને કોશિશ કરીને તે લોકોને પાણીવાળા કર્યા છે, અને એ દેન માં નર્મદાની છે. પણ જે દિવસે નર્મદા એ કોપાયમાન થઈ એ દિવસે આપણે બધા ઝીરોમાં આવશું. કારણ કે આપણી પાસે ભૂગર્ભમાં હવે પાણી નથી. અમુક ક્ષેત્રોમાં છે, બાકી અમુક ક્ષેત્રોમાં તો હજારો ફૂટ સુધી જાઓ તો પણ પાણી નથી. એટલે વાલા, પાણીને બહુ વિચારીને વાપરજો. ગમે એમ આમ આમ ઢોળી દઈએ, અનઉપયોગી પાણીને આપણે બહાર કાઢી દઈએ એ યોગ્ય નથી. નળમાંથી આવતું પાણી ક્યાંક છે ત્યારે આવે છે. એટલે એવું ન સમજતા કે જ્યારે નળ ચાલુ કરીએ ત્યારે પાણી આવે છે, એટલે પાણીનો ગમે એમ ઉપયોગ કરીએ. મોટી મોટી સિટીઓમાં તો પાણી માટે તે મીટર ગોઠવાના છે. અમુક લીટર પાણી જ તમને મળશે ને એનો તમારે આટલો વેરો ભરવો પડશે, જેમ કે લાઈટ. અને આવી પરિસ્થિતિ સર્જાય એના કરતા અત્યારથી આપણે પાણીની સાથે બહુ વિશ્વાસપૂર્વક વિવેકપૂર્વક, જળ એ નારાયણ છે, એ વરુણ દેવ છે, એની સાથે આપણે નીતિપૂર્વક વ્યવહાર કરીએ, એનો નીતિપૂર્વક આપણે ઉપયોગ કરીએ. તો કહે છે પાણીને જેણે બનાવ્યું છે એ ભગવાન, તેજો વારી મૃદામ, મૃદા માટી જેણે માટી તૈયાર કરી છે. ગળું ખેંચાય છે વલ્લભભાઈ. માટી જેણે તૈયાર કરી છે એ માટીને જે ઉપયોગ કરનારો, માટીને જે પ્રગટાવનારો છે એ ભગવાન. તો જેનાથી સૂર્ય છે, જેનાથી પૃથ્વી છે, જેનાથી જળ છે, જેનાથી આકાશ છે, આકાશ પણ જેનાથી બન્યું છે, આવા બધાને જે ઉત્પન્ન કરનારો છે એવો પરમ ધામમાં બિરાજી, ધામના સ્વેન સદા નિરસ્ત કુહકમ સત્યમ પરમ ધીમહિ, એવા સત્ય તત્વને અમે પ્રણામ કરીએ છીએ, જેનાથી આ જગત ચાલે છે, જેનાથી આ જીવ સૃષ્ટિ ચાલે છે. પ્રણામ કર્યા.